તો વિશ્વ આરોગ્ય સંગઠન એટલે કે WHO ગત મહિને ઇરાકમાંથી મળી આવેલી દૂષિત કોલ્ડ કફ સિરપ માટે ભારતની એક ફાર્માસ્યુટિકલ કંપનીને જવાબદાર ગણાવી હતી। હવે ફરી એકવાર ભારતમાં બનેલી કફ સિરપની દવાઓને લઈને WHOએ એલર્ટ જાહેર કર્યું છે। આ એલર્ટ શું છે જાણીએ આ રિપોર્ટમાં। વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ભારતમાં બનેલી કફ સિરપની દવાઓને લઈને એલર્ટ જાહેર કર્યું છે। છેલ્લા 10 મહિનામાં ભારતમાં ઉત્પાદિત દવાઓ માટે આ 5મી ચેતવણી છે। 7 ઓગસ્ટના રોજ સંસ્થાએ ઇરાકમાં ભારતીય પેઢી દ્વારા બનાવેલી દવાને લેબ ટેસ્ટ બાદ ઘાતક અને દૂષિત ગણાવી હતી। ઇરાકમાં ટૂંક સમયમાં કફ સિરપ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવી શકે છે। પ્રશ્નમાં કફ સિરપ કોલ્ડ આઉટ બ્રાન્ડની છે। તે તામિલનાડુની ફોર્ડ્સ લેબોરેટરી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મહારાષ્ટ્રની દાબિલાઈ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ માટે બનાવવામાં આવી હતી। વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને નિવેદનમાં લખ્યું, લેબ ટેસ્ટ માટે ઇરાકથી સિરપનો સેમ્પલ મોકલવામાં આવ્યો હતો। નમૂનામાં ડાયથિલિન ગ્લાયકોલ 0.25% અને ઇથિલિન ગ્લાયકોલ 2.1%થી વધારે માત્રામાં મળી આવી છે। આ બંને રસાયણો માટે સ્વીકાર્ય સલામતી મર્યાદા 0.10% છે। ઇરાકમાં મળી આવેલા ઉત્પાદનોનો બેચ અસુરક્ષિત છે। તેનો ઉપયોગ ખાસ કરીને બાળકોમાં ગંભીર ઈજા અથવા મૃત્યુમાં પરિણમી શકે છે। પેટમાં દુખાવો, ઉલટી, ઝાડા, પેશાબ કરવામાં અસમર્થતા, માથાનો દુખાવો, બદલાયેલ માનસિક સ્થિતિ અને કિડનીની સમસ્યાઓ પણ થઈ શકે છે। તમને જણાવી દઈએ કે ડાયથિલિન ગ્લાયકોલ અને ઇથિલિન ગ્લાયકોલનું વધુ પડતું સેવન મનુષ્ય માટે ઝેરી અને ઘાતક સાબિત થઈ શકે છે। વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ભલામણ કરે છે કે તમે તેનો ઉપયોગ કરશો નહીં, અને જો તમે જાણો છો કે કોઈએ તેનો ઉપયોગ કર્યો છે તો જો આડઅસર દેખાય તો તરત જ તબીબી સલાહ લો। આ સિવાય વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને દવાનું સપ્લાય લેનારા દેશોને ઔપચારિક અને અનિયમિત બજારો પર દેખરેખ વધારવાની સલાહ આપી છે। આ દેશોના સ્વાસ્થ્ય અધિકારીઓને સલાહ આપવામાં આવી છે કે જો તેમના દેશમાં આ કફ સિરપ મળી આવે તો તેમણે તરત જ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનને જાણ કરવી જોઈએ। હજુ સુધી આ મામલે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય તરફથી કોઈ નિવેદન આવ્યું નથી। બ્યુરો રિપોર્ટ, ગુજરાત ફર્સ્ટ।